હેલો એવરીવન, વેલકમ ટુ સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલ. સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરીએ 19મી ડિસેમ્બરના તમામ અગત્યના કરંટ અફેર. તો શરૂ કરીએ આજનો વિડીયો. સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં, હાલમાં જ છે કઈ યોજના છે એનું નામ બદલી અને પ્રધાનમંત્રી વિરાસત કા સંવર્ધન નામ આપવામાં આવેલું છે? તો નીચેનામાંથી કઈ યોજના છે જેનું નામ બદલીને આ નવું નામ રાખેલું છે પ્રધાનમંત્રી વિરાસત કા સંવર્ધન? ઓકે, તો આ યોજનાનું નામ છે પ્રધાનમંત્રી કૌશલ કો કામ કાર્યક્રમ. ઓકે, તો ઓપ્શન સી આપણો આન્સર થશે. આ પ્રધાનમંત્રી કૌશલ કા કામ કાર્યક્રમ છે, બરાબર, એનું નામ બદલી હવે પ્રધાનમંત્રી વિરાસત કા સંવર્ધન નામ રાખી દીધું છે. તો આ જે યોજના છે પેલા પીએમ ટ્રિપલ કે નામથી ઓળખાતી હતી અને હવે પીએમ વિકાસ નામથી ઓળખાશે, બરાબર. તો આ મંત્રાલય છે, બરાબર, એ આ જે યોજના છે, બરાબર, એ કયા મંત્રાલય હેઠળ કાર્ય કરે છે, એક તો એવું પણ પૂછી શકે છે. તો આ જે યોજના છે, બરાબર, એ અલ્પસંખ્યક બાબતોના મંત્રાલય હેઠળ કાર્ય કરે છે. એના મંત્રી કોણ છે અત્યારે? સ્મૃતિ ઈરાની. તો જે પ્રધાનમંત્રી વિરાસત કા સંવર્ધન છે, એક તો અલ્પસંખ્યક બાબતોના મંત્રાલય હેઠળ કાર્ય કરે છે અને એના મંત્રી કોણ છે? તો કે સ્મૃતિ ઈરાની. અને બીજી વાત કરું તો આ જે યોજના છે એને કેબિનેટ દ્વારા 15મા નાણાં પંચના સમયગાળા માટે મંજૂરી આપવામાં આવેલી છે, બરાબર. 15મું નાણાં પંચ જ્યાં સુધી ચાલશે, બરાબર, ત્યાં સુધી આ યોજના છે ચાલુ રહેશે, બરાબર. તો આટલું આમાંથી તમારા માટે અગત્યનું છે. બાકી આ યોજના છે, બરાબર, કેન્દ્રીય યોજના છે. કેન્દ્ર સરકાર આ યોજના ચલાવે છે, બરાબર, અને લઘુમતી માટેની યોજના છે, એટલે કે અલ્પસંખ્યક સમુદાય માટેની યોજના છે. ચલો નેક્સ્ટ ક્વેશ્ચન ઉપર આવી છે. ડિસેમ્બર 2022માં કયા રાજ્યના 5 કૃષિ પ્રોડક્ટ છે એને જીઆઈ ટેગ આપવામાં આવેલો છે? ગઈકાલે આપણે 3 પ્રોડક્ટની વાત કરી હતી જેને જીઆઈ ટેગ મળ્યો હતો. 2 આસામના હતા, 1 લદ્દાખનો હતો. તો આ 3 જે પ્રોડક્ટને જીઆઈ ટેગ મળેલા છે, બરાબર, એ તમારે મને કહેવાનું છે કે કયા કયા પ્રોડક્ટ હતા, બરાબર. જે આસામના 2 હતા એ કયા હતા, બરાબર, અને એક લદ્દાખનો હતો, એ પ્રોડક્ટનું નામ શું છે જેને હાલમાં જીઆઈ ટેગ મળી ગયો છે, બરાબર. તો હવે વાત કરીએ અત્યારના ક્વેશ્ચનની કે આ જે 5 પ્રોડક્ટ છે, બરાબર, એને જીઆઈ ટેગ મળ્યો છે. તો આ 5 પ્રોડક્ટ છે કયા રાજ્યના છે જેને જીઆઈ ટેગ મળ્યો છે? આ કેરળના છે. તો ઓપ્શન બી આપણો આન્સર થશે. હાલમાં જ કેરળના 5 પ્રોડક્ટને જીઆઈ ટેગ મળેલો છે. 5ના નામ અહીંયા આપેલા છે. નામ થોડાક અટપટા છે, બરાબર. તો આ જે નામ છે, બરાબર, એ કેરળની જે રિજનલ લેંગ્વેજ છે, બરાબર, એમાં આ નામ આપેલા છે. કેરળની જે પ્રાદેશિક ભાષા છે એ કઈ છે? મલયાલમ. તો મલયાલમ ભાષાની અંદર આ બધા નામ આપેલા છે. સૌથી પહેલું નામ છે અટ્ટપડ્ડી અટ્ટુકોમ્બુ અવારા. અટ્ટપડ્ડી અટ્ટુકોમ્બુ અવારા, આ એક પ્રકારનું કઠોળ છે. બીજું છે અટ્ટપડ્ડી થુવારા, આ પણ એક પ્રકારનો કઠોળ છે, બરાબર. એના પછી છે ઓનાટુકારા એલ્લુ, ઓકે, અને એના પછી છે કંથલુર વટ્ટાવડા વેલ્લુથુલ્લી. આ લસણ છે, આપણે લસણ કહીએ, એ લોકો આટલું મોટું નામ બોલે, બરાબર. કંથલુર વટ્ટાવડા વેલ્લુથુરી, બરાબર. અને નેક્સ્ટ છે કોંડુંગલુર પોટ્ટુ વેલ્લારી. આ એક પ્રકારની કાકડી છે. વિચાર કરો લસણ માટે કેટલું લાંબુ નામ બોલતા હશે, બરાબર. તો હવે વાત કરીએ આ બધા પ્રોડક્ટ વિશે, થોડુંક ડિટેલમાં જઈએ. તો સૌથી પહેલું છે, બરાબર, આ કઠોળ છે અટ્ટપડ્ડી અટ્ટુકોમ્બુ અવારા. તો આ એક જે આનો આકાર છે, બરાબર, આ એક પ્રકારની વાલોળ જ છે, બરાબર. અને આ નામ પ્રમાણે છે બકરીના શિંગડા જેવું લાગે, બરાબર. એકચ્યુઅલમાં અહીંયા જે ઇમેજ લીધેલી છે, બરાબર, એકચ્યુઅલમાં ખરેખર એવું નહીં દેખાતું. થોડીક બકરીના શિંગડા જેવો જ આનો દેખાવ હોય છે, પર્પલ કલરનું હોય છે, પણ એકચ્યુઅલમાં થોડો ઘણો શેપ આનો વાલોળ જેવો આવે છે, તો ધેટ્સ વાય આ લઈ લીધું છે, ઓકે. બાકી એકચ્યુઅલમાં આની રિયલ ઇમેજ તમે જોવો ને તો પર્પલ કલરની હોય છે, બરાબર, અને થોડુંક બકરીના શિંગડા જેવું પણ લાગે, બરાબર. તો વાલોળ જેવું હોય ટૂંકમાં, એવું યાદ રાખી શકો, એક પ્રકારનો કઠોળ છે, બરાબર. બાકી આની અંદર છે એન્ટીબાયોટિક ગુણધર્મો છે, બરાબર, અને કાર્ડિયોવેસ્ક્યુલર ડિઝીઝ એટલે કે હૃદય રોગ છે, બરાબર, એવા બધા રોગ સામે મદદરૂપ થાય છે, બરાબર. અહીં સુધી ક્લિયર? એના પછીનું છે રેડ ગ્રામ્સ, બરાબર, અટ્ટપડી થુવારા. અટ્ટપડી થુવારા છે એક પ્રકારનું રેડ ગ્રામ છે. ગઈકાલે આસામના પણ એક રેડ ગ્રામ્સ ને મળેલો હતો, બરાબર.
જીઆઈ ટેગ અને આને પણ મળેલો છે. તો બંને રેડ ગ્રામ્સ જ છે જેને હાલમાં જીઆઈ ટેગ મળેલો છે. તો સફેદ કોટાવાળા બીજ હોય છે, ઓકે, અને આ જે અટપટી થુવારા છે એના બીજ છે નોર્મલ જે રેડ ગ્રામ્સ મળે છે એના કરતાં મોટા હોય છે અને વજન પણ થોડુંક વધારે હોય છે. તો આ એની ખાસિયત છે જેના લીધે એને જીઆઈ ટેગ મળેલો છે. એના પછી છે એના ટુકારા એલું, આ એક તલ છે, બરાબર, અને આ તલ છે, બરાબર, એ સ્વાસ્થ્ય માટે ખૂબ લાભદાયક છે, ઓકે. તો કયા રોગ સામે આ આપણને ઉપયોગી બને છે? તો આ હૃદયના દર્દીઓ માટે ફાયદાકારક છે, બરાબર. તો એટલા માટે આને પણ અત્યારે જીઆઈ ટેગ આપવામાં આવેલો છે. કેરળના તલ છે એને જીઆઈ ટેગ મળેલો છે, એનું નામ છે ઓના ટુકારા એલુ, ઓકે. એના પછી છે કંથલુર વટ્ટાવડા વેલ્લુથુલી, આ એક પ્રકારનું લસણ છે કેરળનું, તો એને જીઆઈ ટેગ મળેલો છે. તો નોર્મલી જે લસણ આવે છે એના કરતાં આ લસણની અંદર છે સલ્ફાઇડ્સ વધારે હોય છે, ફ્લેવોનોઇડ્સ છે આની અંદર વધારે જોવા મળે છે, પ્રોટીન વધારે જોવા મળે છે, અને આવશ્યક જે તેલ છે એનું પ્રમાણ પણ આ લસણની અંદર વધારે જોવા મળે છે. તો અન્ય લસણની તુલનામાં આમાં જે બધા જે પદાર્થો છે એ ખૂબ જ વધારે પ્રમાણમાં જોવા મળે, જેના લીધે આની અંદર આને જીઆઈ ટેગ આપવામાં આવેલો છે. એનિસિલિનથી પણ સમૃદ્ધ છે. એનિસિલિન નામનું તત્વ હોય છે આ લસણની અંદર, અને બાકી આ જે માઇક્રોબિયલ ચેપ છે એના માટે ફાયદાકારક છે, બ્લડ સુગર માટે ફાયદાકારક છે, અને કેન્સર માટે પણ આ લસણ છે ફાયદાકારક છે. ધેટ્સ વાય આ લસણને જીઆઈ ટેગ આપવામાં આવેલો છે. એના પછી છે કોંડુંગલુર પોટ્ટુવેલારી, આ એક પ્રકારની કાકડી છે જેની અંદર વિટામિન સી નું પ્રમાણ વધારે છે. ઉનાળાની અંદર આ કાકડી કેરળમાં જોવા મળે છે, બરાબર, અને આની અંદર કેલ્શિયમ, મેગ્નેશિયમ, ફાઇબર અને ચરબીનું પ્રમાણ પણ વધારે છે. તો ધેટ્સ વાય આને જીઆઈ ટેગ મળેલો છે. તો આટલા કેરળના 5 પ્રોડક્ટ છે, બરાબર. મેં તમને ડિટેલમાં આ પ્રોડક્ટ વિશે માહિતી આપેલી છે, અને આમાંથી કદાચ જીપીએસસીની અંદર ડિટેલમાંથી ક્વેશ્ચન આવશે તો પણ આની બહારનું કંઈ નહીં જાય, બરાબર. તો બાકી ગઈકાલે 3 જીઆઈ ટેગ પ્રોડક્ટ મળેલા હતા, ગઈકાલનો વિડીયો જોઈ લેવાનો, ઓકે. એના પછી વાત કરી હવે નેક્સ્ટ ક્વેશ્ચન ઉપર, ગોવા મુક્તિ દિવસ ક્યારે ઉજવાયેલો? તો ગોવા મુક્તિ દિવસ એ આજે 19મી ડિસેમ્બરે ઉજવાયેલો. તો ઓપ્શન એ આપણો આન્સર થશે. હાલમાં જ 19 ડિસેમ્બરે ગોવા મુક્તિ દિવસની ઉજવણી કરવામાં આવેલી. તો ગોવા છે એના ઉપર કોનું શાસન હતું? એક તો ક્વેશ્ચન એવો આવે, તો ગોવા ઉપર પોર્ટુગીઝોનું શાસન હતું. ત્યાં સુધી ક્લિયર? પોર્ટુગીઝોના શાસનમાંથી ગોવા મુક્ત ક્યારે થયું? એક ક્વેશ્ચન એવો આવે તો 19 ડિસેમ્બર 1961 ત્યારે આ ગોવા છે પોર્ટુગીઝોના શાસનમાંથી મુક્ત થયું. આપણે આઝાદ થયા પછી પણ ઘણા વર્ષો સુધી ગોવા ઉપર પોર્ટુગીઝોનો કબજો હતો. 1961માં પોર્ટુગીઝોના શાસનમાંથી છે, બરાબર, ગોવા મુક્ત થયું. એ પછી 1 વર્ષ સુધી એવું કહેવાય છે કે ત્યાંના લોકોએ સ્વતંત્ર રીતે ગોવાનો વહીવટ ચલાવેલો. 1962માં જે ગોવા છે, બરાબર, એ 1 વર્ષ પછી પોર્ટુગીઝોના શાસનમાંથી મુક્ત થયું. એના 1 વર્ષ પછી 1962માં ગોવા છે કેન્દ્ર શાસિત પ્રદેશ જાહેર થયું, અને 12મો બંધારણીય સુધારો આવ્યો, બરાબર. તો 12મા બંધારણીય સુધારાથી છે ગોવા કેન્દ્ર શાસિત પ્રદેશ જાહેર થયું 1962. 1987માં ગોવા છે, બરાબર, એને રાજ્યનો દરજ્જો આપવામાં આવેલો. તો પ્રશ્ન એવો પૂછે, બરાબર, કે એને ગોવાને રાજ્યનો દરજ્જો ક્યારે મળેલો? તો કે 1987માં. 61માં પોર્ટુગીઝોના શાસનમાંથી મુક્ત થયું, 62માં કેન્દ્ર શાસિત જાહેર થયું, 87માં એને રાજ્યનો દરજ્જો મળ્યો ગોવાને, બરાબર. ખાલી ગોવા એક નહોતું, પ્રશ્ન એમ પણ પૂછે કે ગોવાની સાથે કોને કોને રાજ્યનો દરજ્જો મળેલો હતો એ વખતે 1987માં? તો મિઝોરમ અને અરુણાચલ પ્રદેશ છે એને પણ આની સાથે રાજ્યનો દરજ્જો મળ્યો હતો, મિઝોરમ અને અરુણાચલ પ્રદેશ. બાકી 19મી ડિસેમ્બરે સશસ્ત્ર સીમા બળ એની 59મી વર્ષગાંઠ પણ છે, તો એ પણ આપણે યાદ લેશું, બરાબર. સશસ્ત્ર સીમા બળના ડીજી તમારે જો યાદ હોય, બરાબર, આપણે અગાઉ ઘણી વખત વાત કરી ગયા છે. તો ગૃહ મંત્રાલય હેઠળ કાર્ય કરતી એક ફોર્સ છે સશસ્ત્ર સીમા બળ, એના ડાયરેક્ટર જનરલ, બરાબર, મહાનિદેશક કોણ છે તમારે મને કહેવાનું છે કોમેન્ટમાં. તો કેટલા લોકો આન્સર આપી જોઈએ? હાલમાં જ નેક્સ્ટ ક્વેશ્ચન આવી ગયો આપણે અમે. હાલમાં જ અલ્પસંખ્યક બાબતોના દિવસ, અલ્પસંખ્યક બાબતોનો અધિકાર દિવસ અથવા તો માઇનોરિટી રાઇટ્સ ડે, આની ઉજવણી ક્યારે કરવામાં આવેલી હતી? તો અલ્પસંખ્યક અધિકાર દિવસ અથવા તો માઇનોરિટી રાઇટ્સ ડે, આની ઉજવણી છે આપણા અલ્પસંખ્યક બાબતોના મંત્રાલય દ્વારા કરવામાં આવે છે, અને આ 18મી ડિસેમ્બરે કરવામાં આવે છે. તો ઓપ્શન બી આપણો આન્સર થશે. 18 ડિસેમ્બરના રોજ માઇનોરિટી રાઇટ્સ ડે ની ઉજવણી કરવામાં આવેલી હતી. 18 ડિસેમ્બરે ગઈકાલે બીજા પણ અગત્યના દિવસો જોયા હતા. ઇન્ટરનેશનલ માઇગ્રન્ટ ડે એ પણ 18 ડિસેમ્બરે હતો, અને અરબી ભાષા દિવસ એ પણ 18મી ડિસેમ્બરે હતો.
સંયુક્ત રાષ્ટ્રની 6 ઓફિશિયલ લેંગ્વેજમાંથી એક છે અરબી ભાષા. બરાબર, તો આટલું આમાંથી યાદ રાખીએ. નેક્સ્ટ ક્વેશ્ચન ઉપર આવી જઈએ. હાલમાં જ કરવામાં આવેલ એક અભ્યાસ પ્રમાણે 2 એક્સોપ્લેનેટ એમાં પાણીની અંદર જીવન હોવાનું અનુમાન લગાવવામાં આવેલું છે વૈજ્ઞાનિકો દ્વારા. આ અભ્યાસ છે બરાબર એ કયા ટેલિસ્કોપની મદદથી કરવામાં આવેલો છે? ઓપ્શન તમને આપેલા છે. હબલ સ્પેસ ટેલિસ્કોપ છે ઓપ્શનમાં, અને સ્પિટ્ઝર સ્પેસ ટેલિસ્કોપ છે. શું બંનેથી કરવામાં આવેલો છે કે કોઈ એક છે કે એક પણ નથી? તો આન્સર આવશે બી, હબલ સ્પેસ ટેલિસ્કોપ અને સ્પિટ્ઝર સ્પેસ ટેલિસ્કોપ. બરાબર, જે અત્યારે નિવૃત્ત થઈ ગયું છે આ ટેલિસ્કોપ, છતાં પણ આની મદદથી અભ્યાસ કરી વૈજ્ઞાનિકોએ અનુમાન લગાડ્યું કે ભાઈ આ જે 2 એક્સોપ્લેનેટ છે બરાબર એની અંદર જીવન શક્ય છે. હવે એક્સોપ્લેનેટ એટલે શું એવો પ્રશ્ન થાય તમને. બરાબર, તો એક્સોપ્લેનેટ એટલે શું? તો સૂર્યમંડળની બહાર જે ગ્રહો આવેલા હોય બરાબર, તો એને કહેવાય એક્સોપ્લેનેટ. માની લો કે આ આપણું સૂર્યમંડળ છે અને સૂર્યમંડળની બહાર અહીંયા કોઈ ગ્રહ છે તો એને કહેવાય એક્સોપ્લેનેટ. બરાબર, તો ખ્યાલ આવી ગયો. તો હવે વાત કરીએ આ એક્સોપ્લેનેટ વિશે. તો હાલમાં જ વૈજ્ઞાનિકોની ટીમ છે બરાબર, ખગોળશાસ્ત્રીઓની, એણે આ બે એક્સોપ્લેનેટનો અભ્યાસ કર્યો અને એવું નોંધ્યું એમણે કે આ જે 2 એક્સોપ્લેનેટ છે રેડ ડ્વાર્ફ સ્ટાર છે એની પરિક્રમા કરે છે. કોઈ પણ પ્લેનેટ છે, ગ્રહ છે બરાબર, એ કોઈ તારાની પરિક્રમા કરતો હોય બરાબર, તો ત્યારે જ એને ગ્રહ કહી શકીએ આપણે. આપણા જે સૂર્યમંડળના બધા ગ્રહો છે બરાબર, એ કયા તારાની પરિક્રમા કરે છે? સૂર્યની. સૂર્ય એક પ્રકારનો તારો છે બરાબર, તો દરેક ગ્રહ છે કોઈ એક સ્ટારની પરિક્રમા, તારાની પરિક્રમા કરતું હોય ત્યારે જ એને ગ્રહ કહી શકીએ આપણે. બરાબર, તો પૃથ્વી, મંગળ, ગુરુ, બુધ, શનિ આ બધા છે ગ્રહો છે સૂર્યની પરિક્રમા કરે છે. સૂર્ય એક સ્ટાર છે એટલે આપણે બધા એને ગ્રહ કહીએ છીએ. બરાબર, તો બાકી વાત કરું તો હવે આ 2 એક્સોપ્લેનેટ વિશે વાત કરીએ. બંનેના નામ આપેલા છે કેપ્લર 138c અને કેપ્લર 138d. ઓકે, આ 2 એક્સોપ્લેનેટ છે. હાલમાં જ એને હબલ સ્પેસ ટેલિસ્કોપ અને સ્પિટ્ઝર સ્પેસ ટેલિસ્કોપની મદદથી આ ગ્રહોનો અભ્યાસ કરવામાં આવેલો. નોંધ્યું એવું કે ભાઈ આની અંદર છે કંઈક પાણીની અંદર આખું દુનિયા વસેલી છે અથવા તો જીવન સંભવ છે. 2 ગ્રહો છે એને પરિક્રમા પૂર્ણ કરતા, ભ્રમણ કક્ષા પૂર્ણ કરતા કેટલો સમય લાગે છે? તો કે 38 દિવસનો સમય લાગે છે. ઓકે, અને બાકી આની અંદર છે પૃથ્વી કરતા થોડાક હલકા ખડકો છે, જે ઘટકો છે આ ગ્રહોની અંદર, બંને ગ્રહોની અંદર પૃથ્વી કરતા થોડાક હલકા ઘટકો છે, અને જે ગુરુ જેવા ગ્રહ છે એની અંદર હાઇડ્રોજન, હિલિયમ છે એવા તત્વો છે, તો એના કરતા થોડાક પાછા ભારે તત્વો છે આની અંદર, આ જે ગ્રહો મળ્યા એની અંદર, એવું અનુમાન છે. બરાબર, આ બધું વૈજ્ઞાનિકો છે તે જોવા તો ગયા નથી કે ત્યાં કોઈ આપણે અત્યારે રોવર કે ઓર્બિટર મૂક્યું નથી, તો નોર્મલી અત્યારે જે આ બધી કેલ્ક્યુલેશન છે અનુમાન ઉપર જ ચાલે છે. ઓકે, અને બંને નું કદ છે બરાબર એ પૃથ્વી કરતા 3 ગણું છે, અને દળ છે પૃથ્વી કરતા બમણું છે. આ બધું વૈજ્ઞાનિકોએ કેલ્ક્યુલેશન કરીને ગણ્યું છે. બરાબર, તો એટલી માહિતી આમાંથી યાદ રાખવાની છે. બરાબર, બીજું ક્યાંના વૈજ્ઞાનિકો હતા, કઈ સ્પેસ એજન્સી છે? તો કેવું રહી ગયું, આ આવી ગયું છે નાસાના વૈજ્ઞાનિકો. બરાબર, નેક્સ્ટ ક્વેશ્ચન ઉપર આવી જઈએ. હાલમાં પ્રોજેક્ટ 15B હેઠળ છે ભારતીય નૌસેનામાં કમિશન કરવામાં આવેલ ડિસ્ટ્રોયરનું નામ જણાવો. ડિસ્ટ્રોયરનું નામ છે INS મોર્મુગાવ. બરાબર, ઓપ્શન બી આપણો આન્સર થશે. હાલમાં જ છે બરાબર આ પ્રોજેક્ટ 15B હેઠળ એક ડિસ્ટ્રોયરનું નિર્માણ કરવામાં આવેલું હતું. ડિસ્ટ્રોયરના ટ્રાયલ સક્સેસફુલ થઈ ગયા અને હવે એને નૌસેનામાં કમિશન કર્યું. ઓકે, ક્યાંથી કમિશન કર્યું એવું પણ પૂછે, તો મુંબઈ ખાતેથી કમિશન કર્યું. કોણે કમિશન કર્યું? તો કે રક્ષા મંત્રી રાજનાથસિંહ દ્વારા આને કમિશન કરવામાં આવેલું. કેમાં? તો કે નૌસેનામાં. INS મોર્મુગાવ, ગોવાનું એક સિટીનું નામ છે મોર્મુગાવ, તો એના નામ ઉપરથી આને નામ આપેલું છે. એક ક્વેશ્ચન એવો પૂછે કે આ જે જહાજ છે બનાવ્યું કોણે? તો માઝાગોન ડોક શિપબિલ્ડર લિમિટેડ એમના દ્વારા આનું નિર્માણ કરવામાં આવેલું છે. બરાબર, પ્રોજેક્ટ 15B હેઠળનું આ ચોથું જહાજ છે. ઓકે, અને કુલ આવા 4 જહાજનું નિર્માણ કરવામાં આવેલું. બરાબર, તો કયા કયા છે? ચોથું તો નહીં, લગભગ ત્રીજું છે. બરાબર, તો પ્રોજેક્ટ 15B હેઠળ છે આવા કુલ 4 જહાજનું નિર્માણ કરવામાં આવેલું છે. બરાબર, એનું સૌપ્રથમ જહાજ છે બરાબર INS વિશાખાપટ્ટનમ હતું. બરાબર, બીજું INS ઇમ્ફાલ હતું, ત્રીજું આ બન્યું બરાબર INS મોર્મુગાવ, અને ચોથું છે એનું નામ છે INS સુરત. તો આ પ્રોજેક્ટ 15B હેઠળના કુલ 4 જહાજો છે બરાબર, જેમાંથી આ ત્રીજું છે એને હાલમાં કમિશન કરવામાં આવેલું છે.
વાત કરી લઈએ ક્વિક ન્યૂઝની. ક્વિક ન્યૂઝમાં સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં. હાલમાં જ સ્ટ્રાઇવિંગ ફોર ક્લીન એર પોલ્યુશન એન્ડ પબ્લિક હેલ્થ ઇન સાઉથ એશિયા નામથી એક રિપોર્ટ છે કઈ સંસ્થાએ જાહેર કરેલો છે? તો વર્લ્ડ બેંકે જાહેર કરેલો છે, જેના અધ્યક્ષ કોણ છે અત્યારે? ડેવિડ મલ્પાસ. ગ્રેટ ઇન્ડિયન બસ્ટર હાલમાં સમાચારોમાં જોવા મળેલું છે. ભારતના નીચેનામાંથી કયા રાજ્યનું આ રાજ્ય પક્ષી છે? તો રાજસ્થાનનું રાજ્ય પક્ષી છે ગ્રેટ ઇન્ડિયન બસ્ટર. હાલમાં જ ન્યૂઝમાં છે, એટલા માટે જસ્ટ ખાલી યાદ રાખશું કયા રાજ્યનું છે રાજ્ય પક્ષી, તો કે રાજસ્થાન. ગુજરાતનું રાજ્ય પક્ષી કયું છે ખબર છે કોઈને? કોમેન્ટમાં કોમેન્ટ કરો ફટાફટ. હાલમાં જ નીચેનામાંથી કયા રાજ્ય અથવા તો કેન્દ્ર શાસિત પ્રદેશોમાં પ્રથમ આદિવાસી વિન્ટર ફેસ્ટિવલ 2022 યોજાયેલો હતો? તો સૌથી પહેલો આદિવાસી વિન્ટર ફેસ્ટિવલ છે એ જમ્મુ કાશ્મીરમાં યોજાયેલો હતો. આન્સર આવશે જમ્મુ કાશ્મીર. સૌથી પહેલો આદિવાસી વિન્ટર ફેસ્ટિવલ. એક આદિવાસી નૃત્ય મહોત્સવ પણ થયેલો હતો. એ ક્યાં થયો હતો? રાયપુરમાં. બરાબર. આદિવાસી નૃત્ય મહોત્સવ આ વખતનો ક્યાં થયો હતો? રાયપુરમાં. 3જી આવૃત્તિ હતી અત્યારે 2022. હાલમાં જ કઈ સંસ્થાએ તેનો પ્રથમ સ્ટેટ ઓફ ગ્લોબલ વોટર રિસોર્સ રિપોર્ટ બહાર પાડ્યો છે? તો વિશ્વ હવામાન સંસ્થાએ પોતાનો સૌથી પહેલો રિપોર્ટ બહાર પાડ્યો છે, સ્ટેટ ઓફ ગ્લોબલ વોટર રિસોર્સ. હાલમાં વૈજ્ઞાનિકોએ 2 નવા ખનિજો શોધ્યા છે, એના નામ પણ યાદ રાખી લેશું. પ્રશ્નમાં તમને નામ પણ પૂછી શકે કે વૈજ્ઞાનિકોએ 2 નવા ખનિજો છે શોધ્યા છે, એના નામ જણાવો. તો ઇલાલાઇટ નામનું એક ખનિજ છે અને બીજું છે એલ્કિન સ્ટેન્ટોલાઇટ. એલ્કિન સ્ટેન્ટોનાઇટ. બરાબર. ઇલાલાઇટ અને એલ્કિન સ્ટેન્ટોનાઇટ આ 2 નવા ખનિજો શોધ્યા છે. કયા દેશમાંથી શોધ્યા છે? તો કે સોમાલિયામાંથી. સોમાલિયામાંથી આ બંને ખનિજો શોધવામાં આવેલા છે. હાલમાં જ સમાચારોમાં જોવા મળેલું બ્લીથ ટ્રેગોપન એ નીચેનામાંથી શેની એક પ્રજાતિ છે? તો આ પક્ષીની એક પ્રજાતિ છે, તો આન્સર આવશે પક્ષી. હાલમાં જ કયા રાજ્યે 1 ડિસ્ટ્રિક્ટ 1 સ્પોટ પહેલ શરૂ કરી છે? તો આ ઉત્તર પ્રદેશે શરૂ કરી છે. આન્સર આવશે ઉત્તર પ્રદેશ. હાલમાં જ પેમેન્ટ કાઉન્સિલ ઓફ ઇન્ડિયાએ તમામ એપ્લિકેશન અને અન્ય પ્લેટફોર્મ છે એના પર પેમેન્ટ આઇકોનને પ્રમાણિત કરવા માટે કઈ પહેલ શરૂ કરી છે? તો પ્રોજેક્ટ પ્રતિમા નામની પહેલ શરૂ કરી છે. આ માટે સમાચારોમાં જોવા મળેલી હાલમાં જ બરાક MX એર ડિફેન્સ સિસ્ટમ છે કયા દેશ દ્વારા વિકસિત કરવામાં આવેલી છે? અથવા તો કયા દેશની આ એર ડિફેન્સ સિસ્ટમ છે તેનું નામ છે બરાક MX. ઇઝરાયલની એર ડિફેન્સ સિસ્ટમ છે. આન્સર આવશે ઇઝરાયલ. તો આજના વિડીયોમાં આટલું રાખીએ. 19મી ડિસેમ્બરમાં 20મી ડિસેમ્બરના વિડીયોમાં મળશું. ત્યાં સુધી રજા લેશું. આવજો. બાય બાય. ગુડ નાઇટ. શુભરાત્રી. થેન્ક યુ ફોર વોચિંગ સ્ટાર એજ્યુકેશન.